વેસાણી માર્કેટિંગ યાર્ડમાં આવક બંધ રહેતા ભાજપના કાર્યકરોએ રામધૂન બોલા વિરોધ કર્યો હતો. વેસાણની એપીએમસીમાં સત્તાધીશો દ્વારા માર્કેટિંગ યાર્ડની આવક તથા હરાજી બંધ કરાયા ભારતીય જનતા પાર્ટીમાં રોષ વ્યાપી ગયો હતો. ત્યારે ભાજપના કાર્યકરો દ્વારા આ બાબતે યોગ્ય કરવા આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અને બાદમાં રસ્તા રોકો આંદોલન કરાયું હતું અને સોમવાર સુધીમાં હરાજી અને આવક શરૂ કરવા રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ આજ દિવસ સોમવારે હરાજી અને આવક બંધ રહેતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા માર્કેટિંગ યાર્ડના ગેટ સામે રામધૂન બોલાવી વિરોધ કરવામાં આવ્યો હતો. આ તકે સરપંચ સુકતભાઈ ભાયાણી સહિત કાર્યકરો તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ અમારો માર્કેટિંગ યાર્ડ ખાતે જે વેપારીઓના પૈસા પાટીદાર ટ્રેડિંગ પેઢીને અમને 50 લાખ રૂપિયા જેવી રકમનું ઉઠમણું કરી અને નીકળી ગયેલ હતો. એ પૈકીના 11 લાખ રૂપિયા બાકી રહી ગયેલ હોય અને પ્રશ્ન સોલ ન થયેલો, જેના કારણે વેપારીઓએ હડતાલ કરેલ હતી. પરંતુ વેપારીઓએ આજે ખેડૂતોના હિતમાં કે ખેડૂતોનો એ માલ આવે, માલ બગડે, રઝડે, ઘાટી લાગે એ ન થાય એના માટે વેપારીઓએ આજે હરાજીની શરૂઆત કરેલ છે. તો વેપારીઓને પણ વેપારીઓના નિર્ણયને પણ અમે બિરદાવીએ છીએ. તેમજ આ જે 11 લાખ રૂપિયા બાકી છે એના માટે કેવી રીતના હવે રિકવરી થઈ શકે એ દિશામાં અમે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનશ્રીઓ મળી અને વેપારીઓને પૈસા વહેલી તકે પોતાના પૈસા પતી જાય, એમના પૈસા હાથમાં આવી જાય એ દિશામાં અમે હવે આજથી કામ કરવાના છીએ. એપીએમસીમાં જે 10 દિવસ થયા ખેડૂતોની પેદાશની આવક બંધ કરેલ હતી, કપાસ, મગફળી, બીજી અન્ય ધણસીઓની આવક બંધ કરેલ હતી, એને માટે અમે ભાજપ પાર્ટી દ્વારા અને ખેડૂતો દ્વારા વિવિધ કાર્યક્રમો છેલ્લા 4 દિવસ થયા કરતા આવ્યા છીએ. એના ભાગરૂપે અમે કાલે એક આવેદનપત્ર શનિવારે આપેલ હતું કે જો એપીએમસીમાં ખરીદી અને આવક ચાલુ કરવામાં નહીં આવે તો આજે 6 તારીખે અમે યાર્ડની સામે રામધૂન બોલવાનો, આ સત્તાધીશોની બુદ્ધિ શુદ્ધ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરી અને રામધૂનનો એક કાર્યક્રમ રાખેલ હતો, એ રામધૂન બોલી અને કાર્યક્રમ કરેલ હતો. પરંતુ યાર્ડના સત્તાધીશોએ જે કંઈ ભગવાન એને સદબુદ્ધિ આપી હોય અને આજે યાર્ડની અંદર હરાજી ચાલુ હોય અને આવક પણ ચાલુ કરી દીધેલ હોય એટલે અમે આ કાર્યક્રમ અત્યારે અહીંયા પૂર્ણ કરીશી અને ધૂન બોલી અને ભગવાન એને સદબુદ્ધિ આપી એ બદલ ભગવાનનો પણ આભાર અને ખેડૂતો પણ એનો આભાર માને છે. અસ્તુ ભારત માતા કી જય.